હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારો આજે તમારી સમક્ષ લાવી છું એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી મુખવાસ। ઘણા લોકોને જમ્યા પછી મુખવાસ ખાવાની ટેવ હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારો છે। તો ચાલો આજે આપણે બનાવીએ મુખવાસ। જરૂરી સામગ્રી: તલ, વરિયાળી, ગોટલી, અજમો, અળસી, ધાણા દાળ, મીઠું, હળદર। સૌ પ્રથમ આપણે એક થાળીમાં 250 ગ્રામ તલ લેશું। આ રીતે તેમાં 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખો। પછી તેમાં પાણી નાખી બધા તલ મિક્સ કરી લો। મિત્રો, તલથી દાંત મજબૂત થાય છે, તલની રેવડી ચીક્કી અને સાની બને છે। તલને અહીં આપણે મુખવાસમાં પણ વાપરીએ છીએ। હવે 250 ગ્રામ વરિયાળી લો, તેમાં પણ 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખો। પાણી નાખીને મિક્સ કરી લો। વરિયાળી ઘણા પ્રાચીન સમયથી મુખવાસ અને ઔષધમાં લેવામાં આવે છે। વરિયાળી ખાસ કરીને ઘેર મુખવાસ તરીકે અને પાન મસાલામાં નાખવામાં આવે છે। ઉનાળામાં ઘણા લોકોને અરુચિ, પેટમાં બળતરા થતી હોય, પરિણામે ખોરાક લઈ ન શકે અને ભૂખ ન લાગતી હોય તો નિયમિત વરિયાળીનું શરબત પીવાથી ફાયદો થાય છે। હવે એક વાટકી ગોટલી લો, તેમાં પણ 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખો। પાણી નાખી મિક્સ કરી લો। જો ગોટલી હોય તો નાખી શકો। મારી પાસે અહીં ગોટલી છે એટલે હું નાખું છું। ગોટલીમાં B12નું પ્રમાણ હોવાથી જે લોકોમાં B12ની કમી હોય તેના માટે ખૂબ સારી છે। લોકોના દાંત પીળા હોય તો તે ગોટલી દાંત પર ઘસે તો ચમકદાર બને છે। હવે 50 ગ્રામ અજમો લો, તેમાં પણ 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખો। પાણી નાખી મિક્સ કરી લો। અજમો ખોરાકને પાચન કરનાર, અપચો, જાડા, મરડો અને શરદી ઉધરસ મટાડે છે। અજમો અને મીઠું ગરમ પાણી સાથે પીવાથી પેટની પીડામાં રાહત થાય છે। હવે 100 ગ્રામ અળસી લો, તેમાં પણ 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખો। આપણે તેમાં પાણી વધુ નાખશું જેથી અળસી પલળી જાય અને શેકવામાં સરસ ફૂલી જશે અને પોચી પણ લાગશે। અળસી ખાવાથી ડાયાબિટીસ નિયંત્રણમાં રહે છે અને કેન્સરથી બચાવે છે। અળસી ઔષધિમાં વપરાય છે, તેથી આપણે અહીં મુખવાસમાં પણ વાપરીએ છીએ। હવે આપણે આ બધી વસ્તુને 30 મિનિટ તડકામાં સૂકવવા રાખશું। જો તમે વધુ તાપમાં રાખશો તો હળદરનો કલર ફરી જશે, એટલે આપણે 30 જ મિનિટ રાખશું। જો તમે તડકે ન રાખો અને ઘરમાં જ 2 કલાક સૂકવી રાખો તો પણ ચાલે। ત્યારબાદ આપણે તલને શેકી લેશું, વરિયાળીને શેકી લેશું, અળસીને શેકી લેશું, અજમાને શેકી લેશું, ગોટલીને તેલથી શેકી લેશું જેથી ગોટલી નરમ પડી જશે, જેથી ખાવામાં મજા આવશે। ત્યારબાદ એક મોટી થાળીમાં તલ, વરિયાળી, અળસી, ગોટલી, અજમો અને મુખવાસને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં ધાણા દાળ નાખશું। જે ધાણાને કરમાવીને છૂટી પાડેલી તેની દાળ મુખવાસ તરીકે વપરાય છે, પાન મસાલામાં વપરાય છે, જેથી મુખવાસ વધુ સ્વાદિષ્ટ બને છે। હવે બધી વસ્તુને મિક્સ કરી લો। આ છે આપણો મુખવાસ તૈયાર। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો જેથી મારી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।